હેલો દોસ્તો, આજ ડિમ્પલ્સ ડિશીસમાં કોઈ રેસીપી નહીં, પણ તમે જોઈને સમજી ગયા કે કિચન ટૂરનો વિડીયો શેર થવાનો છે, જે એકદમ ઓછા બજેટમાં તૈયાર થયેલું છે અને એકદમ ઓછા સમયમાં ઓછી જગ્યામાં ઘણું બધું ઓર્ગેનાઇઝ થઈ શકે તે રીતે મેં એરેન્જમેન્ટ કરાવેલું છે. અને તમને જે દેખાઈ રહ્યું છે ને તે વુડન નહીં પણ વુડનથી અલગ મટીરિયલમાં બનાવેલું છે, જેથી જીવડા આવવાનો પ્રશ્ન નથી, ઊધીનો પ્રશ્ન નથી અને પાણીમાં પણ કદાચ તમે આ ફર્નિચરને સેટ કરશો ને તો પણ તમને ફૂલવાનો પ્રશ્ન નહીં થાય અથવા તો પાણી લગાવવાથી ખરાબ થવાનો પ્રશ્ન નહીં થાય. તે રીતે મેં તૈયાર કરાવેલું છે અને ખાસ વાત તો એ છે કે ઓછા બજેટમાં બને છે અને ઓછા સમયમાં બને છે. મને લાગે છે કે તમને વધારે બોલીને સમજાવવા કરતાં તમે જોઈને સમજી શકશો, તો તમે પ્લીઝ નિહાળો અને જ્યાં જરૂર લાગશે ત્યાં હું તમને થોડું થોડું બતાવતી જઈશ. તો આ રીતે મેં કુકટોપ ની સાઈડમાં જે મારી સિંક છે તે સિંક આ રીતે પસંદ કરેલી છે, જે થોડી ઊંડી પણ હોય, થોડી પહોળી પણ હોય અને નીચે ફાઇબરનો ભાગ છે, જેથી વાસણ છે તે તમે અંદર રાખો ને તો ત્યાં ને ત્યાં રહેશે, પ્લસ વાસણનો અવાજ પણ તમે સિંકમાં મૂકશો તો બિલકુલ નહીં આવે. અહીંયા મેં આલ્કલાઇન આરો રખાવેલો છે, જેથી નીચેની સાઈડ મારે પાણીનો કોઈ પ્રશ્ન હોય તો બધું સિંકમાં જતું રહે. ત્યાં મેં એક માટલું પણ રખાવેલું છે અને એક્ઝેક્ટ સાઈડમાં બારી છે, પણ બારીથી ઘણીવાર મને વધારે પડતો સૂર્યતાપ મળે છે અને ઘણીવાર મને રિક્વાયરમેન્ટ નથી હોતી, તો આ રીતે મેં રોલર પડદો કરાવેલો છે, જેથી મને એક બેકગ્રાઉન્ડનું કામ પણ થઈ જાય અને એ સૂર્યતાપની જ્યારે જરૂર ના હોય કુકિંગ માટે તો એ પણ મારું સચવાઈ જાય. સાઈડમાં મેં એક કોર્નર કરાવેલો છે, જ્યાં મારે માતાજીનો ફોટો છે અને એક્સ્ટ્રા મને જે પસંદ છે તે વસ્તુઓ હું ગોઠવી શકું. આ રીતે જે વ્હાઇટ પોર્શન તમને દેખાય છે ને, બધો વ્હાઇટ પોર્શન મેં કાચનો કરાવેલો છે, માત્ર મારા શોખ માટે. જો તમે કાચને સ્કીપ કરો તો તમને એકદમ ઓછા બજેટમાં આ મટીરિયલમાં તમારું કિચન ઓર્ગેનાઇઝ થઈ શકે છે મિત્રો. અને એકદમ નાની સ્પેસમાં મેં ઘણું બધું ઓર્ગેનાઇઝ કર્યું છે. કદાચ તમને તમારું જો નાનું કિચન છે અને ઓર્ગેનાઇઝ કરવાનું વિચારો છો તો કદાચ તમને હેલ્પ મળી જશે. અને બહાર તમને જ્યાં દેખાય છે ને એ બહારનો એન્ટ્રન્સ છે, પણ ત્યાં પણ મેં આ રીતે ગોલ્ડન કલરનું રોલર કરાવેલો છે, જેથી મને બેકગ્રાઉન્ડ પણ મળી જાય અને મારે અંદર કુકિંગ ચાલુ હોય ત્યારે મને કોઈ ડિસ્ટર્બન્સ પણ ના થાય. અને આ સાઈડમાં મેં સ્લાઇડરવાળા ડોર કરાવી અને કબર્ડ કરાવેલો છે, જ્યાં મારે દાળ, ચોખા, એક્સ્ટ્રા મસાલા કે જે આપણે જરૂરી હોય તે સામાન અહીંયા ગોઠવેલો છે. અને બાજુમાં જે જગ્યા હતી ને ત્યાં મેં બોર્ડ રખાવેલું છે, જેથી મારે દિવાલમાં સ્પેસ વધારે જરૂર ના પડે. અને મારું અહીંયા માઇક્રોવેવ કમ ઓવન પણ રહી જાય છે, મારો કુકટોપ પણ રહી જાય છે, ઉપર ચીમની પણ મેં એ રીતે લખાવેલી છે કે ઓટો ક્લીન પણ થઈ જાય અને મોટી મોટરના કારણે મારું બધું જ છે તે સ્ટીમ ખેંચી લે. અને ચીમનીની બાજુમાં મેં 2 બોક્સ કરાવેલા છે, જેમાં પહેલા બોક્સમાં કલર, બીટર અને ટિફિન બોક્સ રખાવેલા છે અને સાઈડના બોક્સમાં મેં આ રીતે નાસ્તાને ગોઠવેલા છે. એ પણ મેં ગ્લાસ જારમાં ગોઠવેલા છે, જેથી કોઈ પણ વ્યક્તિને કંઈ પણ ખાવું હોય તો સામેથી મળી જાય, ગોતવું ના પડે. હવે કુકટોપની નીચેના પહેલા ડ્રોવરમાં રૂટીન લાઈફમાં જે યુઝ થતા હોય તેવા
કાચના વાટકા છે, સ્ટીલના વાટકા છે, નાસ્તાની પ્લેટ છે, ગ્લાસ છે, આ બધું મેં ગોઠવેલું છે જેથી આરામથી અને ઝડપથી મળી જાય અને સમય પણ ઓછો જોઈએ. હવે પછીનું મારું બીજું ડ્રોવર છે, તેમાં મેં આ રીતે એક્સ્ટ્રા પ્લાસ્ટિકના બોલ રાખેલા છે, જેમાં હું જનરલી શાકભાજી સુધારતી હોઉં છું. અને એક ટ્રે રાખેલી છે, કીટલી છે, ચોપર છે, જે ડેઇલી યુઝમાં મારે ઉપયોગમાં આવતા હોય તેવા વાસણો મેં રાખેલા છે. તપેલી છે, કડાઈ છે, કેસરોલ છે, આ બધી જ વસ્તુઓ એ રીતે રાખેલી છે કે ગોતવી પણ ના પડે અને સમય પણ ઓછો જોઈએ. અને એક્ઝેક્ટ તેની નીચે થોડું જે ડ્રોવર છે થોડું મોટું છે, તો આ રીતે મારે કુકર રહી જાય છે, જારો રહી જાય છે, સ્ટ્રેનર રહી જાય છે અને જે મારા નોનસ્ટિક વાસણો છે તે પણ રહી જાય છે. અને સાઈડમાં હવે કટલેરી બોક્સ છે, જેમાં રૂટીન લાઈફમાં યુઝ થતી દૂધની ગરણી, ઘીની ગરણી, ચાની ગરણી, વિસ્ક છે, ચમચા છે, ચમચી છે, ચાકા છે, કાતર છે, આ બધી જે રૂટીનમાં જરૂર હોય તે બધો સામાન મને સવારમાં કુકિંગ માટે ફટાફટ મળી જાય અને પરિણામે મારો સમય ઓછો જોઈએ. પછીનું મારું જે ડ્રોવર છે તે ડ્રોવરમાં મેં આ રીતે કાચનો સામાન એરેન્જમેન્ટ કર્યો છે, જેને આપણે ડેઈલી સવારના ચા માટે યુઝ કરતા હોઈએ છીએ. તો કપ અને રકાબી છે, એક્સ્ટ્રા કોઈ ગ્લાસની જરૂર હોય તે રાખેલા છે. અને માટીના મેં પોટ પણ રાખેલા છે કે જેના માટે હું તંદૂરી ચા બનાવતી હોઉં છું. તંદૂરી ચા અમારો દર સન્ડેનો સ્પેશિયલ પ્રોગ્રામ હોય છે, તો મારે દર રવિવારે સવારે આ પોટની જરૂર પડતી હોય છે. તમે પણ તંદૂરી ચા એકવાર જરૂર બનાવજો. મેં ડિમ્પલ્સ ડિશીસમાં રેસીપી શેર કરેલી છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો તંદૂરી ચા, અને બહાર કરતાં સસ્તી અને હેલ્ધી ઘરે ચા બનાવી શકાય. જો તંદૂરી ચા પીવાના શોખીન હોય તો એકવાર ટ્રાય કરવા જેવી રેસીપી છે મિત્રો. એકદમ સરસ રીતે મેં એરેન્જમેન્ટ કર્યું છે કે કોઈ પણ વસ્તુ ગોતવામાં મને સમય પણ નથી જતો અને મારે વારંવાર આ કિચનને સાફ પણ નથી કરવું પડતું. કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે વસ્તુ આડાવડી હોય તો ગોતવામાં સમય પણ જાય અને પરિણામે સાફ સફાઈ કરવાનો સમય પણ વારંવાર આપવો પડતો હોય છે. હવે નેક્સ્ટ ખાનામાં છે તે ચાની તપેલી છે, કડાઈ છે, કોઈ પણ એવા જે વાસણો એક્સ્ટ્રા થાળી છે બધું ત્યાં રાખેલું છે. હવે જે સિંકની નીચે કોર્નર છે ને ત્યાં જો મેં તમને કહ્યું હતું કે મેં ફાઈબરની બોડીવાળી સિંક કરાવેલી છે, તો તમને નીચેની સાઈડ ફાઈબરની બોડી દેખાતી હશે જો, જેથી કરીને વાસણનો અવાજ બિલકુલ ના આવે તમે સિંકમાં વાસણ મૂકો ને ત્યારે. તો એ રીતે મેં ગટરને પણ એરેન્જમેન્ટ કરાવેલી છે કે ખરાબ સ્મેલ ના આવે, તો પરિણામે તમે તેલ, ઘી, લોટ આ બધું એરેન્જમેન્ટ કરી શકો. હવે પછીનો જે સાઈડનું બોક્સ છે ત્યાં મેં દરવાજામાં આ રીતે ડબલ સાઇડેડ ટેપથી બટર પેપર એરેન્જમેન્ટ કરેલું છે, ફોઇલ પેપર એરેન્જમેન્ટ કરેલું છે, કારણ કે મને ડેઇલી લાઈફમાં આ વસ્તુઓની જરૂર પડે છે, તો ફટાફટ હું આ રીતે લઈ શકું અને સ્પેસ પણ ઓછી જોઈએ. તો હવે આ ડ્રોવરમાં મેં ઉપર નીચે 2 ડ્રોવર કરાવેલા છે, જેથી ઉપરની સાઈડ આ રીતે ચા છે, શુગર છે, કોફી છે અને બાજુમાં જે તમને દેખાય છે ને તેમાં મેં થોડા કિચન ટોવેલ રાખેલા છે, જેથી આપણે કિચનમાં કુકિંગ કરતી વખતે કપડાની જરૂર પડે તો આરામથી ગોતીને લઈ શકીએ. પાછળ મેં ઘીના ડબ્બા, ગોળ, છાશનો મસાલો, ચાનો મસાલો આ રીતે એરેન્જમેન્ટ કરેલો છે. અને એક્ઝેક્ટ નીચે મેં આ રીતે મસાલા માટેનું બોક્સ લીધું છે, જે ઉપર કાચની લીડ છે, તો આરામથી સમજાઈ જાય કે અંદર કેટલા મસાલા છે અથવા ભરવાની જરૂર છે. અને અંદર પણ જે નાના બોક્સ છે તેમાં પણ મેં આ રીતે કાચની લીડવાળું પસંદ કરેલું છે, જેથી એકબીજા સાથે મસાલા મિક્સ ના થઈ જાય અને તમારું કામ ના વધે. નહીં તો જનરલી એકબીજા સાથે મસાલા મિક્સ થઈ જાય ને તો આપણું કામ કારણ વગરનું વધી જતું હોય છે.
તો મેં જ્યારે પણ મસાલા માટેનો ડબ્બો પસંદ કર્યો ત્યારે એ જ રીતે પસંદ કર્યો છે કે જેથી કરીને મારું કામ ઓછું રહે અને મને ઘણો બધો સમય બીજા એક્સ્ટ્રા કામ કરવામાં મળી રહે. હવે મેં આગળ આ રીતે ખાખરા માટેના ડબ્બા રાખ્યા છે, નમકનું બોક્સ રાખ્યું છે, બ્લેન્ડર રાખ્યું છે, મિક્સચર રાખ્યું છે. આવા બધા જે મારે ડેઇલી યુઝમાં થતા હોય તે બધી જ વસ્તુઓ આ રીતે બોક્સમાં મેં સેટ કરેલી છે. મિત્રો, આ રીતે મેં કિચનને ઓર્ગેનાઇઝ કર્યું છે કે મારું કિચન વુડન ફર્નિચરથી જો કરાવ્યું હોત તો કદાચ મને ડબલ ચાર્જ થાત, તો મેં એકદમ ઓછા ચાર્જમાં બનાવેલું છે. જો તમારે કેટલા ચાર્જમાં થયું છે તે જાણવું હોય તો મને કોમેન્ટ જરૂર કરજો, હું તમને કોમેન્ટમાં બતાવીશ. અત્યારે તમને હું આ બધી વસ્તુઓ નથી બતાવતી. હવે આ રીતે બીજા જે 3 ખાના છે ને તે થોડા મોટા બનાવ્યા છે જેથી કરીને મારો કુકિંગનો સામાન રહી જાય. આ રીતે મેં કુકિંગના બોલ સેટ કરેલા છે, કુકિંગની લીડ સેટ કરેલી છે કે મેં જ્યારે પણ મારે કુકિંગ માટે વાસણોની જરૂર હોય તો મને અહીંયાથી મળી જાય, તો વારંવાર સાફ પણ ના કરવા પડે, ખરાબ પણ ના થાય અને ફૂટવાની બીક પણ બિલકુલ ના રહે. મિત્રો, તમને મારું આ ઓર્ગેનાઇઝેશન કેવું લાગ્યું કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. એકદમ ઓછી જગ્યામાં, માનવામાં ના આવે તેટલી ઓછી જગ્યામાં મેં આટલું મોટું ઓર્ગેનાઇઝ કર્યું છે અને માત્ર ને માત્ર આ મારી વિચારસરણીથી મેં સેટ કરેલું છે. આ બધી જે વસ્તુઓ છે ને તે મેં સર્વિંગ માટે રાખેલી છે, જેથી મારે જ્યારે સર્વિંગ માટે પ્લેટની જરૂર હોય ને તો આ મારા ડ્રોવરમાંથી મને મળી જાય. આ પણ એક હીટ પેડ છે. આ હીટ પેડ તમે આ રીતે ખોલી પણ શકો છો અને પેક પણ કરી શકો છો. સાઈડમાં તમને જે 2 બોક્સ દેખાય છે ને તેમાં એક્સ્ટ્રા સામાન છે. આપણે જે મીઠાઈ માટેનું કપ હોય ને તે કપ છે, ટૂથપીક છે, કોઈ ચેક વસ્તુ કરવી હોય તો. આ રીતે મેં મોલ્ડ રાખ્યા છે. આપણે કોઈ પણ વસ્તુને નાની મોટી કરવી હોય તો મોલ્ડ પણ જરૂરી છે. પ્લસ આ રીતે આઈસ્ક્રીમ સ્પૂન છે, ક્યારેક મારે જરૂર પડતી હોય છે, તો આ બધી જ વસ્તુઓ એરેન્જમેન્ટ કરી છે. અને હા મિત્રો, હું આ રીતે મારા એક બોક્સમાં ડાયરી અને પેન પણ રાખું છું, જેથી મારે કોઈ પણ સામાન કિચનમાં ક્યારેય પણ પૂરો થઈ જાય ને તો હું લખી લઉં છું, જેથી ગમે ત્યારે માર્કેટમાં અચાનક જવાનું થાય તો એ ડાયરી ખોલીને હું વાંચી શકું કે અત્યારે કિચનમાં કયા કયા સામાનની જરૂર છે અને કેટલો સામાન પૂરો થઈ ગયો છે. જેના માટે હું હંમેશા કિચનની અંદર ડાયરી અને પેન જરૂરથી રાખું છું અને વસ્તુઓ ઘટતી હોય તો તેમાં લખી રાખું છું, જેથી મારો સમય બચી જાય અને હું ફટાફટ એક જ સાથે માર્કેટમાં જ્યારે જાઉં ત્યારે બધો જ સામાન લઈ આવી શકું, તો વારે વારે મારે માર્કેટમાં જવાના ધક્કા પણ ના થાય. હવે પછી ઉપરનો મારો જે ડ્રોવર છે ત્યાં મેં આ રીતે ડ્રાય ફ્રૂટ્સ ગોઠવેલા છે અને થોડા સ્પાઇસીસ રાખેલા છે, જે મારે ડેઇલી રૂટીન લાઈફમાં જરૂરી હોય છે અને ગમે ત્યારે જરૂર પડતી હોય છે. આમચૂર પાવડર, ચાટ મસાલા, ફુદીના પાવડર કે કોઈ પણ સામાન. અને સાઈડમાં થોડી સ્પેસ હતી ને તો આ રીતે મેં પ્લાસ્ટિકના 2 કન્ટેનર રાખેલા છે, જેમાં મેં આઈસ્ક્રીમ સ્કૂપ છે, પીઝા કટર છે કે કોઈ પણ પ્રકારના સર્વિંગના એક્સ્ટ્રા વાસણો છે, અથવા તો કુકિંગ માટેના સ્પેચ્યુલા છે, સિલિકોન સ્પેચ્યુલા, વુડન સ્પેચ્યુલા, એ બધું જ આ રીતે ઉપરના ડ્રોવરમાં સેટ કરેલું છે. આ બધી જ વસ્તુઓ બનાવવામાં મેં પર્સનલી ખૂબ જ ઇન્ટરેસ્ટ રાખ્યો છે અને એકદમ ઓછા બજેટમાં ઘણી બધી સારી વસ્તુ થાય તેવો મેં પ્રયત્ન કરી મારું આ કિચનને મેં રિનોવેટ કર્યું છે અને ઘણી બધી સ્પેસ મેં મેળવેલી છે. તો આ રીતે મારું કિચનનું લેઆઉટ છે. એકદમ ઓછી સ્પેસમાં મેં ઘણું મોટું લેઆઉટ તૈયાર કરાવેલું છે. હવે ઉપર પણ મેં સ્લાઇડર કરાવેલા છે, જેથી હું ઘણા બધા ડ્રોવર તૈયાર કરાવી શકું અને પરિણામે ઘણો બધો સામાન ગોઠવી શકું. તો ત્યાં હું નથી બતાવતી કારણ કે ત્યાં મેં એક્સ્ટ્રા સામાન રાખ્યો છે જેનો મારે ક્યારેક જ જરૂર પડતી હોય તેવો સામાન. હવે જેવો કિચનનો એરિયા પૂરો થાય કે તરત જ અમારો ડાઇનિંગ એરિયા શરૂ થઈ જાય છે,
ત્યાં મારું ડાઇનિંગ ટેબલ છે અને મેં ત્યાં જ ફ્રીજને પણ સેટ કરેલું છે, જેથી ડાઇનિંગ એરિયા, કિચન એરિયા અને ફ્રીજ બધું એક જ લાઇનમાં એરેન્જમેન્ટ થઈ જાય. અને ડાઇનિંગ એરિયાની રાઇટ હેન્ડ સાઈડમાં મારો ડ્રોઈંગ હોલ શરૂ થાય છે અને પાછળના ભાગમાં બેડરૂમ શરૂ થાય છે. અને ડાઇનિંગ એરિયાની લેફ્ટ હેન્ડ સાઈડમાં અમારી એક વાસણ માટેની ચોકડી છે, જે ચોકડીમાં મેં અત્યારે ડિશવોશર રખાવેલું છે. જે ડિશવોશરનો વિડીયો પણ તમને મેં આગળ બતાવેલો છે કે ડિશવોશરમાં વાસણ કેવા સાફ થાય છે, લેવું જોઈએ કે નહીં. જો તમે ના જોયો હોય તો જરૂર જોજો, તમને ઉપયોગી જરૂરથી બનશે આ રીતે. તો આ મારો કિચન ટૂરનો વિડીયો હતો. વધારે કંઈ જાણવું હોય તો કોમેન્ટ જરૂર કરજો અને મારું ઓર્ગેનાઇઝેશન તમને કેવું લાગ્યું તે પણ ફીડબેક શેર કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.